આજની વિડીયોની અંદર કેતનભાઈને મેસી ટ્રેક્ટર છે, ટ્રેલર છે, દાંતી, રાપ, પાંચિયા, રોલ, ચીપિયો, હમાર, રેવલનું પતરું તમામ વસ્તુ આપવાની છે. A to Z વસ્તુ આપવાની છે. આખો સેટ વેચવાનો છે. ટ્રેક્ટર, ટ્રેલર અને તમામ ઓજાર. વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. તમામ માહિતી તમને હું આપી દઈશ. કિસાન હેલ્પ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, ફેસબુક પેજ ફોલો કરો, વિડીયો શેર કરો જેથી બીજા ખેડૂત મિત્રને આ સેટ લેવું હોય તો આસાનીથી મળી જાય. વિડીયો શેર કરો, શા મફત છે. મેસી ટ્રેક્ટર છે અને તમામ ઓજાર છે કેતનભાઈને આપવાના છે. ટ્રેક્ટરની વાત કરું તો મેસી 1035 ડીએ ટ્રેક્ટર છે. 2007ના મોડલનું ટ્રેક્ટર, કમ્પ્લીટ હાલ રનિંગ કન્ડિશનમાં. ગેર હાઇડ્રોલિક એન્જિન સારા, સ્લેપ સ્ટાર ટ્રેક્ટર, વાયરિંગ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા પણ કમ્પ્લીટ છે. સાથે એક ટ્રેલર આપવાનું છે, 4 વ્હીલ ટ્રેલર છે. કન્ડિશન તેનું પણ વિડીયો અંદર ક્લિયર કટ જોઈ રહ્યા છો. આ ટ્રેલર પણ સાથે આપવાનું છે. ટ્રેલરના મોડલની વાત કરું તો 2015ના મોડલનું ટ્રેલર છે. કંપની કલરમાં જ છે, ક્યાંય પણ સડો લાગેલો નથી. આખું ટ્રેલરનું કન્ડિશન ક્લિયર કટ જોઈ રહ્યા છો. તળિયું ચોખ્ખું, સાઈડ પતરા સારા, ક્યાંય પણ સડો લાગેલો નથી. અને ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં છે. અને બીજા ઓજાર પણ આપવાના છે. તેના ફોટા હું પ્રોવાઈડ કરાવી શક્યો નથી, એ માટે સોરી. ઓજારના નામ કહી દઉં: દાંતી છે, રાપ છે, પાંચિયા છે, રાપનો રોલ છે, ચીપિયો, હમાર, રેવલ કરવાનું પતરું, તમામ ઓજાર આપવાના છે. બાકી તમે કેતનભાઈનો કોન્ટેક કરી લેજો. હું વિડીયોની છેલ્લે તેમના નંબર પર પ્રોવાઈડ કરાવી આપીશ. તમામ ઓજાર અને ટ્રેક્ટરની કિંમત 6,30,000 અંદાજિત. રૂબરૂ સ્થળ ઉપર કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. તમામ વસ્તુ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ, તાલુકો ઉપલેટા અને ઝાડ ગામે જોવા મળશે. ટ્રેક્ટર અને ઓજાર લેવા હોય તો યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની ટાઇટલમાં જ નંબર મળશે. પણ તમે ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોની છેલ્લે જે નંબર આવે 97 વાળા, તે મારા વોટ્સએપ નંબર છે. તેમાં હાય લખી મને મેસેજ કરજો. વોટ્સએપ મેસેજ હું તમને કેતનભાઈના નંબર પ્રોવાઈડ કરાવી આપીશ. કેતનભાઈ નામ હશે 99 045 વાળા નંબર પર ફોન કરી તમામ વસ્તુ લઈ શકો છો. તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.